ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો બધા? મારી ચેનલ એજનસ ફૂડ સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાળીએ એકદમ કલરફુલ એવું પનીર બ્રોકોલી સલાડ બનાવીશું. આ સલાડ બનાવવું ખૂબ જ સહેલું છે અને સાથે સાથે તે હેલ્ધી અને ટેસ્ટી પણ છે. તો ચાલો તેને બનાવવાની શરૂઆત કરીએ.
આ પનીર બ્રોકોલી સલાડની રેસીપી કેવી લાગી તે મને કમેન્ટમાં જરૂરથી કહેજો. અને મને એ પણ કહેજો કે તમે રેગ્યુલર મારા વિડીયો જુઓ છો અથવા તો આ સલાડ તમે બનાવો છો તો કઈ રીતે બનાવો છો. અને જો તમને રેસીપી ગમે તો તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા